नमस्कार विद्यार्थी मित्रों, हूँ दर्शक गजेरा। आप सौ मित्रों अपनी आ सरस मजा यूट्यूब चैनल विजन डिजिटल एज्युकेशन ऑनलाइन प्लेटफॉर्म में स्वागत है। मित्रों, आप धोरण दस की अंदर विषय विज्ञान एम चेप्टर नंबर बीजू एसिड बेज क्षार ये आप चेप्टर चालू हतु एनी अंदर आपला लेक्चर में महत्व प्रश्न जोया था। त्यार बाद आना पछी जो लेक्चर है ये अंदर खास जो त्रण मार्क तमने प्रश्न पूछाय एसिड बेज और क्षार माथी जे पीएच नु माप क्रम एना विषय नी आपणे माहिती मेळवाना छे। पण आजना सेशन नी आपणे शुरुआत करिए। जो आजना सेशन नी शुरुआत करता पहला आपणा जे सोशियल मीडिया ना अलग अलग प्लेटफॉर्म छे, इंस्टाग्राम, टेलिग्राम, फेसबुक अने खास आपणी एप्लिकेशन छे जे प्ले स्टोर नी अंदर आवी गई छे, आ बधा सोशियल मीडिया ना जे प्लेटफॉर्म छे एनुं नाम शुं छे? तो आप एक नाम है शू तो विजन डिजिटल एज्युकेशन। पीछे चाहे इंस्टाग्राम हो तो भले, टेलिग्राम हो तो भले, फेसबुक न पेज हो तो भले, वेबसाइट हो तो भले, बधाई शू एक नाम। क्यूँ नाम? तो विजन डिजिटल एज्युकेशन। और खास तमारी आजूबाजू में जो कोई मित्र कॉम्पिटिटिव एक्जाम की तैयारी करता होना खास आप नवी चेनल लॉन्च करेली है जेनु नाम शू तो विजन कॉम्पिटिटिव। अने खास एनी पण टेलिग्राम नी चेनल छे एनु नाम शुं छे? तो के विजन कॉम्पिटिटिव। आपणे 10 अने 12 मां भणीए छे एनी चेनल नुं नाम तो शुं छे? तो के विजन डिजिटल एज्युकेशन। टेलिग्राम नी चेनल अने यूट्यूब नी चेनल, पण जे कॉम्पिटिटिव नी तैयारी करे छे एना माटे खास कई चेनल छे? विजन कॉम्पिटिटिव। अने एनी टेलिग्राम नी चेनल नुं नाम शुं छे? तो के जे चेनल नुं नाम छे ई ज टेलिग्राम नी चेनल नुं नाम छे। अने जो तमने काई डाउट होय तो आपणा मोबाइल नंबर छे एनी उपर तमे मेसेज करीने अमने जाण करी शको छो। तो विद्यार्थी मित्रों, आजना सेशन नी शुरुआत करिए। तो जो आजना सेशन नो पहेलो प्रश्न शुं छे? तो के शा माटे निस्यंदित पाणी छे ए विद्युत नुं वहन करतुं नथी, ज्यारे वरसादी पाणी छे ए विद्युत नुं वहन करे छे। हवे जो मित्रों, विद्युत नुं वहन करवा माटे तमारी पासे शुं होवा जोईए? तो के ज्यारे विद्युत नुं वहन करवुं होय तो तमारी पासे आयन होवा जोईए। विद्युत नु वहन करवा माटे तमारी पासे शुं होवा जोईए? तो के आयन होवा जोईए। पण आया केस केवो बने छे? तो के भाई निस्यंदित पाणी छे, निस्यंदित पाणीनी अंदर आयनो, तो के निस्यंदित पाणीनी अंदर आयनो नथी। ज्यारे वरसादनी अंदर शुं छे? तो के वरसादनुं पाणी छे एनी अंदर एसिड जेवी अशुद्धिओ आवेली छे। वरसादी पाणी छे एनी अंदर शुं छे? तो के एसिड जेवी अशुद्धिओ आवेली छे अने एनी अंदर आयनो मुक्त थाय छे। एटले ए ज कारण थी वरसादी पाणी छे ई शुं करे छे? तो के वरसादी पाणी छे ई विद्युतनुं वहन करे छे। शुं कामे? तो के वरसादी पाणीनी अंदर एसिड जेवी अशुद्धिओ आवेली होवाथी ई शुं करशे? विद्युतनुं वहन करशे। पण निस्यंदित पाणी छे एनी अंदर आयनो नथी तो विद्युतनुं वहन थशे नहीं। चलो वन बाय वन हम जोता जाए। जो निस्यंदित पानी केवु छे? तो के निस्यंदित पानी शुद्ध छे अने ते आयनो धरावतु नथी। हवे हमणां ज मैं कीधु जो तमारे विद्युत नु वहन करवू होय तो एनी अंदर आयनो होवा जोईए, पण आनी अंदर आयनो तो छे नहीं। हवे तो ज्यारे वरसादी पानी छे एनी अंदर एसिड जेवी शुं आवेली छे? तो के अशुद्धिओ धरावे छे। अने पाणीमां ओगळता शुं थशे? तो पाणीमां ओगळता जे छे आयनो मुक्त करशे। तो आयनो मुक्त थई गया तो हवे आपणने खबर पड़ी जावी जोईए, आयनो मुक्त थया तो शुं थशे? विद्युतनुं वहन थशे। आम निस्यंदित पाणीमां आयनो न होवाथी ते विद्युतनुं वहन करतुं नथी, पण ज्यारे वरसादी पाणी छे ई वरसादी पाणीमां आयनो होवाथी शुं करशे? विद्युतनुं वहन करे छे। एटले के निस्यंदित पाणी छे एनी अंदर आयनो नथी तो विद्युतनुं वहन थशे नहीं, અને વરસાદી પાણીમાં એસિડ જેવી અશુદ્ધિઓ છે એટલે શું કરશે? તો આયનો મુક્ત કરશે, અને આયનો મુક્ત થાય છે એટલે શું થશે? વિદ્યુતનું વહન થશે। ચાલો ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન, એસિડ પાણીની ગેરહાજરીમાં શા માટે એસિડિક વર્તણૂક દર્શાવતો નથી? તો જો પેલા તો એસિડ માટે જવાબદાર આયન કયો છે? તો યાદ રાખજો, એસિડ માટે જવાબદાર આયન છે કાં તો એચ પ્લસ અને કાં તો એચ થ્રી ઓ પ્લસ, હાઇડ્રોનિયમ આયન। एसिड माटे जवाबदार आयनों कया कया छे? तो एसिड माटे जवाबदार आयनों एच प्लस अने का तो एच थ्री ओ प्लस छे। अने जो तमने बेज माटे पूछे, बेज माटे जवाबदार आयन पूछे तो कोण आवशे? ओएच माइनस ओ। एसिड माटे जवाबदार आयन आवशे एच प्लस अथवा तो एच थ्री ओ प्लस,
અને બેઝ માટે જો તમને આયનો પૂછે તો કોણ આવશે OH માઇનસ. હવે અહીંયા કીધું છે એસિડ પાણીની ગેરહાજરીમાં શા માટે એસિડિક વર્તણૂક દર્શાવતો નથી, તો હવે સાંભળજો એસિડ છે એ પાણીની હાજરીમાં, એસિડ છે એ પાણીની હાજરીમાં શું છૂટું પાડે છે, H પ્લસ છૂટું પાડે છે, અને H પ્લસ છૂટું પાડ્યો એટલે કઈ વર્તણૂક થશે, એસિડિક વર્તણૂક થશે. એસિડ છે પાણીની હાજરીમાં H પ્લસ આયન છે એ છૂટો પાડે છે, H પ્લસ આયન છૂટો પડે એટલે શું કહેવાય, તો કે એસિડ તરીકે આપણે ઓળખીએ છીએ. પણ અહીંયા શું કીધું છે પાણીની ગેરહાજરીમાં, જોજો ખાસ શબ્દ સમજો, અહીંયા શું કીધેલું છે પાણીની ગેરહાજરીમાં, તો એસિડ છે પાણીની હાજરીમાં H પ્લસ આયન ઉત્પન્ન કરે તો એસિડિક સ્વભાવ દર્શાવે અથવા તો એસિડિક વર્તણૂક દર્શાવે. પણ અહીંયા મને પાણીની ગેરહાજરી કીધી તો ભાઈ અહીંયા પાણી જ નથી, પાણી નથી તો H પ્લસ આયન ઉત્પન્ન થશે નહીં થાય, H પ્લસ આયન ઉત્પન્ન થશે નહીં થાય, H પ્લસ આયન ઉત્પન્ન નહીં થાય તો એસિડિક સ્વભાવ દર્શાવશે નહીં. પાણીની હાજરીમાં H પ્લસ આયન છૂટો પડે તો કે આ એટલે કે જલીય દ્રાવણમાં H પ્લસ આયન છૂટો પડે, પણ એ જલીય દ્રાવણ જ નથી, જલીય દ્રાવણ ન હોય તો H પ્લસ આયન ઉત્પન્ન નહીં થાય, H પ્લસ આયન ઉત્પન્ન નહીં થાય તો એસિડિક વર્તણૂક દર્શાવશે નહીં. જોઈએ, જો પાણીની હાજરીમાં H પ્લસ આયનો મુક્ત કરી શકતા નથી, પાણીની ગેરહાજરીમાં, જો પાણીની હાજરી હોય તો H પ્લસ આયન ઉત્પન્ન થાય, પણ આ પાણીની ગેરહાજરી કીધી છે તો પાણીની ગેરહાજરીમાં H પ્લસ આયનો મુક્ત કરી શકતા નથી, અને એસિડિક વર્તણૂક દર્શાવવા માટે કયો આયન જવાબદાર છે, તો હમણાં મેં ચર્ચા કરી એસિડિક વર્તણૂક દર્શાવવા માટે H પ્લસ આયન જવાબદાર છે. આમ પાણીની ગેરહાજરીમાં H પ્લસ આયન મુક્ત કરી શકાતા ના હોવાથી એસિડિક વર્તણૂક દર્શાવતા નથી. જો પાણીની હાજરી હોય તો H પ્લસ આયન ઉત્પન્ન થાય, H પ્લસ આયન ઉત્પન્ન થાય તો આપણે કહી શકીએ કે ભાઈ એસિડિક વર્તણૂક દર્શાવે છે, એસિડિક વર્તણૂક દર્શાવે છે પાણીની હાજરીમાં. પણ અહીંયા તો પાણીની કેવી છે, તો કે પાણીની ગેરહાજરી છે, તો પાણીની ગેરહાજરીમાં H પ્લસ આયન ઉત્પન્ન થશે નહીં, H પ્લસ આયન ઉત્પન્ન ન થાય તો એસિડિક વર્તણૂક દર્શાવતા નથી. ત્યાર પછીનો પ્રશ્ન શું કહે છે, તો એસિડિક અને બેઝિક વર્તણૂક માટે જવાબદાર આયનો જણાવો. હમણાં જ મેં તમને જણાવ્યું કે ભાઈ એસિડિક વર્તણૂક માટે, એસિડિક વર્તણૂક માટે જવાબદાર આયનો કયા હતા, તો કે કાં તો H પ્લસ અને અથવા તો H3O પ્લસ, અને તમને બેઝિક વર્તણૂક માટે કે તો બેઝિક વર્તણૂક માટે જવાબદાર આયન કયા છે, OH માઇનસ. એસિડિક વર્તણૂક માટે જવાબદાર આયન છે H પ્લસ અથવા તો H3O પ્લસ, અને બેઝિક વર્તણૂક માટે જવાબદાર આયનો કયા છે, OH માઇનસ. ચાલો વન બાય વન જોતા જઈએ. એસિડિક વર્તણૂક માટે જવાબદાર આયન કયા છે, H પ્લસ અને અથવા તો H3O પ્લસ. એસિડિક વર્તણૂક માટે જવાબદાર આયનો કયા છે, તો કે H પ્લસ અથવા તો H3O પ્લસ, અને બેઝિક વર્તણૂક માટે જવાબદાર આયનો કયા છે, OH માઇનસ આયનો છે. આ યાદ રાખજો, એસિડિક વર્તણૂક માટે H પ્લસ અથવા તો H3O પ્લસ, અને બેઝિક વર્તણૂક માટે પૂછે તો કોણ આવશે, OH માઇનસ આયન આવશે. આ પ્રક્રિયા એવી છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે એની પાણી સાથે જ્યારે તમે એની પ્રક્રિયા કરો એટલે કે જલીય દ્રાવણમાં શું બનશે, તો કે Cl માઇનસ આયન છૂટો પડશે અને H3O પ્લસ બનશે. અને એવી જ રીતના હમણાં સોડિયમ હાઇડ્રોક્સાઇડની આવશે, હાઇડ્રોક્લોરિક એસિડ છે એને જલીય દ્રાવણમાં શું કરશે, તો હાઇડ્રોક્લોરિક એસિડ જલીય દ્રાવણમાં H3O પ્લસ બનાવશે અને Cl માઇનસ એટલે કે ક્લોરાઇડ આયન છૂટો પાડશે. આમ HCl ના જલીય દ્રાવણમાં કોણ, તો કે H પ્લસ આયન ઉત્પન્ન થતો હોવાથી HCl શું છે, તો કે HCl છે એસિડ છે એમ કહેવાય. અને હવે સોડિયમ હાઇડ્રોક્સાઇડની આવશે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ જલીય દ્રાવણમાં શું કરશે, તો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ જલીય દ્રાવણમાં એને પ્લસ અને OH માઇનસ ઉત્પન્ન કરશે. અને જો આ OH માઇનસ આયન ઉત્પન્ન થાય છે એટલે જ આપણે એને શેના તરીકે ઓળખીએ, તો કે બેઝ તરીકે ઓળખીએ છીએ. એટલે કે આમ NaOH ના જલીય દ્રાવણમાં OH માઇનસ આયન ઉત્પન્ન થતો હોવાથી NaOH શું છે, બેઝ છે. એટલે ટૂંકમાં એટલું યાદ રાખવાનું, એસિડિક વર્તણૂક માટે કેટલા આયનો છે, કાં તો H પ્લસ અને કાં તો H3O પ્લસ, અને બેઝિક વર્તણૂક માટે કે તો શું કરવાનું, OH માઇનસ. આ બે આયનો યાદ રાખજો. ચાલો ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન, મંદન પ્રક્રિયા કોને કહે છે, સમજાવો. પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન છે, ચંદન નથી મંદન છે. મંદન પ્રક્રિયા કોને કહેવાય, તો જો આપણે એક ઉદાહરણ સમજી, મંદન એટલે શું કરવાનું, પાણી તમારે નાખવાનું. ફોર એક્ઝામ્પલ મારી પાસે શું છે, તો કે બે ગ્લાસ છે, બે ગ્લાસની અંદર પાણી સરખા પ્રમાણમાં ભરેલું છે.
બે ગ્લાસની અંદર પાણી છે એ સરખા પ્રમાણમાં ભણેલું છે. હવે બે ની અંદર શું કરીશ તો કે બે ની અંદર હવે હું 3 ચમચી મીઠું નાખી દઉં. બે ગ્લાસ છે, બે ની અંદર સરખા પ્રમાણમાં પાણી ભરેલું છે અને બંને ની અંદર 3 ચમચી મીઠું નાખી દીધું. હવે એક ગ્લાસ છે એમાં શું કરીશ તો કે પાણી નાખતો જઈશ નાખતો જઈશ. બીજો ગ્લાસ હજી એમ નમ જ છે, જોજો. એક ગ્લાસ ની અંદર પાણી નાખતો જઈશ નાખતો જઈશ નાખતો જઈશ, આખો ગ્લાસ પાણીનો ભરી દીધો. હવે તો કે પેલા ગ્લાસને જયારે તમે એમાંથી પાણીનું ટીપું લઈને તમે ચાખશો ને તો ખારું લાગશે. જયારે બીજો આપણે જે પાણીનો ગ્લાસ અંદર પાણી નાખતા જ ગયા હતા એ ગ્લાસમાંથી તમે પાણીનું ટીપું લઈને ચાખશો ને તો તમને પેલા ગ્લાસ જેટલું ખારું નહીં લાગે. શું કામે? તો એની અંદર જે આપણે મીઠું નાખ્યું હતું એ મીઠાના કણની સંખ્યા ઘટી ગઈ, કારણ કે સામે પાણીનું પ્રમાણ વધી ગયું એટલે મીઠાના કણની સંખ્યા શું થાય તો કે ઘટી જાય. એટલે કે એકમ કદ દીઠ મીઠાના કણ હતા એ ઘટવા માંડ્યા. જ્યારે ઉમા વધારે છે એટલે તમને એ વસ્તુ ખારી લાગે છે. આની અંદર એકમ કદ દીઠ મીઠાના જે કણની સંખ્યા હતી ઘટી ગઈ એટલે તમને કેવું લાગે? ઓછું ખારું લાગે છે. એટલે મંદન એટલે ટૂંકમાં શું? પાણી અંદર નાખવું, આટલું યાદ રાખજો. ચાલો, એસિડ એસિડ અથવા તો બેઝને પાણી સાથે મિશ્ર કરતા એકમ કદ દીઠ આયનોની સાંદ્રતામાં ઘટાડો થાય તો આવી પ્રક્રિયાને કહેવાય મંદન. જોજો, એકમ કદ દીઠ આયનોની સાંદ્રતા, એટલે મેં તમને હમણાં કીધું ને કે ભાઈ પેલો જે ગ્લાસ હતો તો પેલા ગ્લાસની અંદર તમને વધારે ખારું લાગતું હતું, જ્યારે બીજા ગ્લાસની અંદર તમે શું કર્યું હતું? પાણી નાખતા જ ગયા હતા, નાખતા જ ગયા હતા, નાખતા જ ગયા હતા. પાણી તમે નાખ્યું હતું એનો મતલબ એવો કે ત્યાં શું થયું હતું? મીઠાના કણની સંખ્યા ઘટતી ગઈ હતી. એટલે એકમ કદ દીઠ આયનોની સાંદ્રતામાં ઘટાડો થાય તો આવી પ્રક્રિયાને શું કહેવાય? મંદન કહેવાય. અને આવા એસિડ કે બેઝને શું કહેવાય? તો કે મંદીકૃત એસિડ અથવા તો બેઝ કહે છે. શું કહે? અંદર તમે કોણ નાખ્યું હતું? કે પાણી નાખ્યું. એટલે ચાલો નેક્સ્ટ, દાખલા તરીકે સાંદ્ર H2NO3 અથવા તો H2SO4 ને પાણીમાં ખૂબ જ ધીરે ધીરે સતત હલાવતા રહીને ઉમેરતા HNO3 કે H2SO4 ની સાંદ્રતા ઘટે છે અને છેવટે દ્રાવણ શું બને છે? મંદ બને છે. કારણ કે આ બધા કેવા એસિડ છે? ખૂબ સાંદ્ર એસિડ છે. HNO3 હોય કે સલ્ફ્યુરિક એસિડ હોય એ કેવા છે? ખૂબ જ સાંદ્ર એસિડ છે. તો એને તમારે મંદ કરવા હોય તો તમારે શું કરવું પડે? તો પાણીની અંદર તમારે એસિડ નાખવું પડે. એસિડ બોટલ તમારે પાણીમાં ઠલવવી પડે, પાણીને તમારે એસિડમાં નથી નાખવાનું. પાણી છે એની અંદર તમારે એસિડ નાખવાનો છે, પણ કેવી રીતના? સતત ધીરે ધીરે હલાવતા રહીને. સુકાર, કારણ કે આ બધા એટલા સાંદ્ર છે કે પાણીના ટીપાની અંદર પડશે ને તો ટીપા બહાર આવે તો આપણે દાજી જાય. એટલે ખૂબ જ નિરાતે ધીમે ધીમે સતત હલાવતા રહીને એસિડના ટીપા અંદર નાખવામાં આવે અને પાણીની અંદર નાખો છો એટલે કેવું થાય? મંદનની પ્રક્રિયા થાય. સુકાર તો ઓલા સાંદ્ર હતા, હવે આમાં તમે પાણીનો ભાગ આવી ગયો એની અંદર. હવે એની અંદર શું આવી ગયો? તો કે પાણીનો ભાગ આવી ગયો છે. એટલે આપણે એને શેના તરીકે ઓળખીએ? મંદન તરીકે ઓળખીએ છીએ. આવું તમે લીંબુ શરબતમાં જોયું હોય, લીંબુ તમે પાણીની અંદર નાખો, પેલા પાણીની અંદર તમે પેલા લીંબુ નાખો તો પાણી કેવું થઈ જાય? એકદમ ખાટું થઈ જાય. હવે તમારે એને મંદ કરવું હોય તો તમે શું કરો? તમે એની અંદર પાણી નાખો, પાણી નાખતા જાઓ નાખતા જાઓ નાખતા જાઓ, તમને જ્યાં સુધી મીડિયમ પ્રમાણમાં ખાટું ન થાય ત્યાં સુધી તમે પાણી નાખો, એને શું કહેવાય? તો કે મંદન કહેવાય. બીજું, તમે ખાટી છાશનું ઉદાહરણ તમે જોયું જ હશે. ફૂલ ખાટી છાશ હોય, ફૂલ ખાટી છાશ હોય તો તમને ભાવે? કોને ભાવે? કોઈ જ ન ભાવે. હવે શું કરે? તો કે ખાટી છાશ છે એને આપણે પીવા લાયક બનાવવા માટે આપણે શું કરીએ છીએ? પાણી નાખીએ છીએ. તો બસ એ જ પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? મંદન તરીકે ઓળખીએ છીએ. ચાલો નેક્સ્ટ, સાંદ્ર એસિડને મંદ કરતી વખતે શા માટે તેને પાણીમાં ઉમેરવામાં આવે છે? જો હમણાં મેં તમને કીધું ને, જો પાણીમાં ઉમેરવામાં તમારે ધ્યાન રાખવું પડે. શું કામે? જો પાણીમાં નહીં ઉમેરવામાં તમે ધ્યાન નહીં રાખો પાણીમાં ઉમેરતી વખતે તો તમને એના ટીપા જે છે ટીપા તમને બહાર ઉડીને તમને દજાડી શકે. એટલે ખાસ અહીંયા પ્રક્રિયાની અંદર તમારે ધ્યાન રાખવાનું છે, સતત ધીરે ધીરે હલાવતા રહીને પાણીની અંદર ઉમેરવામાં આવે જેથી કરીને એના ટીપા છે બહાર ન આવે અને તમે દાજી ન શકો. એટલે જોઈએ, સાંદ્ર એસિડને મંદ કરતી વખતે જો એસિડમાં પાણી ઉમેરવામાં આવે તો ઉત્પન્ન થતી ઉષ્મા બહારની તરફ ઉછાળી શકે છે અને દાજી શકાય છે, પણ ઘણી વખત અતિશય ઉષ્માને કારણે કાચનું પાત્ર થી તૂટી જાય. કારણ કે કાચના પાત્રની અંદર રાખીએ છીએ આપણે, અને બહુ જો વધારે પ્રમાણમાં ગરમ થાય તો કાચનું પાત્ર છે તૂટી જાય પણ. એટલે આપણે શું કરીએ છીએ? તો કે આથી એસિડને મંદ કરવા એસિડમાં પાણી ઉમેરવાને બદલે, જોજો ખાસ, એસિડમાં પાણી ઉમેરવાને બદલે એસિડને હંમેશા ખૂબ જ ધીરે ધીરે સતત હલાવતા રહીને ઉમેરવો જોઈએ કે જેથી ઉત્પન્ન થતી ઉષ્મા
समग्र पानी मान पानी मा प्रसरी जाए परिणाम कोई हानि थती नथी। एटले के पानी छे पानी एसिड आनी अंदर नाखवानो छे एसिड छे ई पानी मा नाखवानो छे आ एसिड छे एमा पानी नथी नाखवानो बे मा फेर छे एसिड नी आखी बोटल छे एमा पानी अंदर नाखवानो नथी पानी मा कोण नाखवानो छे एसिड नाखवानो छे। जो आप आवी रीतना तमे करशो एसिड नी बोटल मा तमे पानी नाखशो तो शुं थशे तो के आवी रीतना प्रक्रिया थई शके कारण के आ एसिड छे खूब ज सांद्र छे। तमने एक उदाहरण आपुं लाव एटले वधारे क्लियर थाय। तेल होय तेल गरम तेल होय आपने खबर छे पूरी तळवा पापड़ तळवा आपणे तेल राखीए ए तेल नी अंदर तमे पानी नाखो शुं थाय छाटा उड़े के न उड़े बस एवं ज आनी अंदर थाय। आनी अंदर आ प्रक्रिया में एवं थाय के ज्यारे तमे आनी अंदर पानी नाखशो एटले शुं थशे आना छाटा उड़शे अने छाटा उड़शे ए मतलब शुं थाय तो के एना मददथी तमे दाजी पण शको जो ध्यान न राखो तो। अने क्यारेक एवुं बने जो वधारे उष्मा उत्पन्न थई जाय तो कांचनुं पात्र तूटी पण जाय एटले आवुं आपणे करता नथी एनी बदले शुं करीए छीए तो के पाणी छे एनी अंदर एसिड नाखीए छीए पण केवी रीतना खूब ज धीरे धीरे सतत हलावता रहीने उमेरीए छीए जेथी करी जे उष्मा उत्पन्न थाय छे उष्मा शुं थशे समग्र पाणी मान पाणी मां प्रसरी जशे अने आना कारणे आपणे कोई हानि थती नथी। तो विद्यार्थी मित्रों अहीं आपणो सेशन पूरो करीए छीए नेक्स्ट सेशन नी अंदर खास पीएच मापक्रम नामनो जे प्रश्न छे एनी आपणे चर्चा करवाना छीए एटले नेक्स्ट सेशन जोवानुं भूलता नहीं। तो आजनो सेशन अहीं विराम राखीए छीए। थैंक यू।